नमस्कार विद्यार्थी मित्रों, धोरण आठ इंग्लिश यूनिट टू एल एम बी बी लर्न मोर बी ब्राइटर एमा विद्यार्थी मित्रों अगाउना विडियो में आप एक्टिविटी फोर और एक्टिविटी फाइव नो अभ्यास करो। आज आप एक्टिविटी सिक्स नो अभ्यास करवाना छे। तो जो ही आप एक्टिविटी सिक्स, तो विद्यार्थी मित्रों આપણી એક્ટિવિટી સિક્સમાં કમ્પ્લીટ ધ કમ્પેરિઝન્સ ગીવન બ્લો, ચૂઝ ધ વર્ડ્સ ફ્રોમ ધ લિસ્ટ ગીવન બ્લો, એટલે કે આપણને બ્રેકેટમાં જે શબ્દો આપેલા છે એનો ઉપયોગ કરી અને જે નીચે આપણને વાક્યો આપ્યા છે એમાં યોગ્ય શબ્દ આપણે મૂકવાનો છે। હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને દરેક વર્ડ્સની નીચે એનું ચિત્ર પણ આપેલું છે, બરાબર છે? તો ચિત્ર જોઈ અને આપણે નીચેની ખાલી જગ્યામાં એનો સાચો આન્સર લખવાનો છે। તો સૌથી પહેલાં આપણે જોઈએ એજ બ્રેવ, એજ બ્રેવ એટલે બહાદુર, તો કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? સાચો જવાબ શું આવશે? અલાયન, બરાબર છે। સેકન્ડમાં જોઈએ આપણે એઝ યુઝફુલ, એઝ તો એમાં આવશે અકાઉ, એઝ બ્લાઇન્ડ, એઝ તો એમાં આપણો આન્સર આવશે અબેટ એટલે ચામાચીડિયું, એઝ બિઝી, એઝ તો એમાં વિદ્યાર્થી મિત્રો આવશે અબી। આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે અબી એટલે મધમાખી। નેક્સ્ટ જોઈએ આપણે એઝ ફેથફુલ, એઝ ફેથફુલ એટલે કે વફાદાર તો અ ડોગ, એઝ હંગ્રી, એઝ તો એમાં આપણો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો અ વુલ્ફ, એઝ ફ્રેન્ડલી, એઝ તો એમાં આપણો જવાબ આવશે અ પપ્પી, એઝ અગલી, એઝ તો એમાં આપણો જવાબ આવશે અ ટોડ। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ચિત્ર ઉપરથી સમજી શક્યા કે આપણે સાચો આન્સર કયો મૂકવો, બરાબર છે? નેક્સ્ટ આપણે બીજો પ્રશ્ન જોઈએ એક્ટિવિટી સિક્સનો। તો એક્ટિવિટી સિક્સનો આપણો સેકન્ડ ક્વેશ્ચન છે કે કમ્પ્લીટ ધ ફોલોઈંગ બ્લેન્ક્સ વિથ ધ હેલ્પ ઓફ ક્લ્યુઝ ગીવન ઇન ધ બ્રેકેટ્સ। આપણને ઉપર શબ્દો આપી દીધેલા છે અને એ શબ્દો નો ઉપયોગ આપણે યોગ્ય પ્રશ્નમાં કરવાનો છે, એટલે કે જે પ્રશ્ન પૂછેલો છે એમાં આપણે યોગ્ય જવાબ મૂકવાનો છે। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો પહેલો પ્રશ્ન છે વિચ ઇઝ ધ હાઈએસ્ટ માઉન્ટેન રેન્જ ઇન ધ વર્લ્ડ, તો ધ હિમાલયા। સેકન્ડ ક્વેશ્ચન છે આપણો વિચ ઇઝ ધ હાઈએસ્ટ પીક ઇન ધ વર્લ્ડ, તો એવરેસ્ટ, માઉન્ટ એવરેસ્ટ। એના પછીનો થર્ડ ક્વેશ્ચન છે આપણો વિચ ઇઝ ધ હોટેસ્ટ રિઝન ઇન ધ વર્લ્ડ, તો ધ સહારા ડિઝર્ટ। એના પછીનો ચોથું ક્વેશ્ચન છે આપણો વિચ ઇઝ ધ લોંગેસ્ટ રિવર ઇન ધ વર્લ્ડ, તો ધ નાઇલ। અને લાસ્ટ અને પાંચમો આપણો ક્વેશ્ચન છે કે વિચ ઇઝ ધ લાર્જેસ્ટ ઓશન ઇન ધ વર્લ્ડ, તો એનો આન્સર છે ધ પેસિફિક। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણી એક્ટિવિટી સિક્સ પૂરી થાય છે। હવે આપણે જોઈએ એક્ટિવિટી સેવન। તો વિદ્યાર્થી મિત્રો એક્ટિવિટી સેવનમાં આપણને શું આપેલું છે? તો આપણને અહીંયા એક ગ્રાફ આપેલો છે કે આપેલા ગ્રાફનો અભ્યાસ કરો અને વાક્યો ખરા છે કે ખોટા તે નક્કી કરો, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો આપણને જે ગ્રાફ આપેલો છે એમાં જે રેડ લાઇન છે એ પોલ્યુશન બતાવે છે, પોલ્યુશન એટલે કે પ્રદૂષણ બતાવે છે, અને જે બ્લ્યુ લાઇન છે એ આપણને પોપ્યુલેશન બતાવે છે, પોપ્યુલેશન એટલે કે કેટલી વસ્તી છે એ, કેટલું પ્રદૂષણ છે, કયા શહેરમાં કેટલું પ્રદૂષણ છે અને કયા શહેરમાં કેટલી વસ્તી છે એનો આપણને અહીંયા એક ગ્રાફ આપેલો છે। અને એ ગ્રાફ ઉપરથી આપણે જે વાક્યો આપણને પૂછ્યા છે એ વાક્યો સાચા છે કે ખોટા છે એનો આન્સર આપવાનો છે। તો સૌથી પહેલાં આપણે જોઈએ અહીંયા પહેલું વાક્ય કે કોલકાતા ઇઝ ધ મોસ્ટ પોલ્યુટેડ સિટી ઇન ધ વર્લ્ડ,
દુનિયાની સૌથી પ્રદૂષિત સિટી એટલે કે શહેર કોલકાતા છે. તો મિત્રો આપણે કોલકાતાનો ગ્રાફ જોઈએ તો રેડ જે લીટી છે તમે જોશો તો એના કરતાં પણ બીજી વધારે ઊંચી એટલે કે વધારે પ્રદૂષિત સિટીઓ છે, બરાબર છે? તો આ વાક્ય આપણું ફોલ્સ એટલે કે ખોટું આવશે. સેકન્ડ આપણે જોઈએ, ટોક્યો એન્ડ ન્યુયોર્ક આર મોર પોલ્યુટેડ બટ લેઝર પોપ્યુલેટેડ સિટીઝ. અહીંયા ટોક્યો અને ન્યુયોર્કની વાત કરેલી છે. તો આપણને એમ પૂછે છે કે મોર પોલ્યુટેડ, પ્રદૂષિત વધારે છે અને જે વસ્તી છે એ ઓછી છે. તો મિત્રો ગ્રાફ ઉપરથી આપણે કહી શકીએ કે ટોક્યોમાં અને ન્યુયોર્કમાં આપણે જોઈએ છીએ, બરાબર છે, તો બ્લુ લાઇન ઊંચી છે એટલે અહીંયા શું આવશે? આપણું વાક્ય ખોટું આવશે. ત્રીજા નંબરમાં આપણે જોઈએ તો કેરિયો ઇઝ ધ સેકન્ડ મોસ્ટ પોલ્યુટેડ સિટી ઇન ધ વર્લ્ડ. તો આપણે ગ્રાફમાં જોઈએ છીએ કે બીજા નંબરની જે લાલ લાઇન છે એ એની જ ઊંચી છે, બરાબર છે? તો આ વાક્ય આપણું ટ્રુ આવશે. ચોથું વાક્ય જોઈએ, તાન્ઝિન સિટી ઇઝ લોકેટેડ ઇન ચાઇના કન્ટ્રી. તો એમાં પણ તમે ગ્રાફ જોશો તો કૌંસમાં આપણને લખીને આપેલું છે, બરાબર છે? તો એ પણ વાક્ય આપણું સાચું આવશે. આગળ આપણે પાંચમું વાક્ય જોઈએ, લંડન ઇઝ મોર પોલ્યુટેડ ધેન ટોક્યો. તો ગ્રાફ ઉપરથી આપણને ખબર પડશે કે તમે લંડન અને ટોક્યો એ બંનેનો ગ્રાફ જોશો તો ખબર પડે કે આ વાક્ય આપણું ખોટું છે એટલે કે ફોલ્સ. છઠ્ઠું વાક્ય છે આપણું કે દિલ્હી ઇઝ ધ મોસ્ટ પોલ્યુટેડ સિટી ઇન ધ વર્લ્ડ. તો સાચી વાત છે મિત્રો, સૌથી વધુ પ્રદૂષણ દિલ્હીમાં છે, બરાબર છે? આપણે ગ્રાફમાં જોઈએ છીએ કે સૌથી લાલ જે લીટી છે, રેડ જે લાઇન છે એ દિલ્હીની જ ઊંચી છે, બરાબર છે? એટલે આ આપણું વાક્ય જે છે એ સાચું આવશે. એના પછી સાતમા નંબરનું આપણું વાક્ય છે, મેક્સિકો સિટી હેઝ લેસ પોલ્યુશન બટ હેઝ મોર પોપ્યુલેશન. તો મિત્રો તમે મેક્સિકોમાં જોશો ગ્રાફ તો તમને ખબર પડશે કે આ વાક્ય સાચું છે. આગળ આપણે આપણું લાસ્ટ અને આઠમા નંબરનું વાક્ય જોઈએ કે કેરિયો ઇઝ મોર પોલ્યુટેડ ધેન કોલકાતા બટ લેસ પોલ્યુટેડ ધેન દિલ્હી. હા, દિલ્હી કરતાં ઓછી પ્રદૂષિત છે. તો આ વાક્ય આપણું સાચું આવશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે આપણી એક્ટિવિટી 7 પૂર્ણ કરી છે. હવે નેક્સ્ટ આપણે જોઈએ છીએ એક્ટિવિટી 8. તો શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો એક્ટિવિટી 8માં? તો જુઓ એક્ટિવિટી 8માં આપણને એવી સૂચના આપી છે, નો યોર ક્લાસ. નો એટલે જાણવું, તમારા વર્ગને જાણો. રાઇટ ધ કરેક્ટ ઇન્ફોર્મેશન રિગાર્ડિંગ ધ ક્લાસ. વર્ગની જે સાચી માહિતી છે એ સાચી માહિતી આપણે અહીંયા લખવાની છે. માહિતીમાં શું લખવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો જે આપણને પ્રશ્ન પૂછ્યો છે એ વિદ્યાર્થીનું નામ અને એનો રોલ નંબર આપણે લખવાનો છે. તો અહીંયા પહેલું છે ધ ટોલેસ્ટ સ્ટુડન્ટ. તો તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? તમને તો ખબર જ હશે કે ભાઈ વર્ગમાં ઊંચો વિદ્યાર્થી કોણ છે. તો તમારે એનું નામ અને એનો રોલ નંબર લખવાનો છે. બીજા નંબરનું વાક્ય છે ધ શોર્ટેસ્ટ સ્ટુડન્ટ. સૌથી નીચામાં નીચો વર્ગમાં જે વિદ્યાર્થી હોય એનું નામ અને એનો રોલ નંબર. ધ બેસ્ટ હેન્ડ રાઇટિંગ ઓફ ધ સ્ટુડન્ટ. સૌથી સારામાં સારા જેના અક્ષર આવતા હોય એ વિદ્યાર્થીનું નામ લખવાનું છે. ધ વર્સ્ટ હેન્ડ રાઇટિંગ ઓફ ધ સ્ટુડન્ટ. જેના સૌથી ખરાબમાં ખરાબ અક્ષર આવતા હોય એવા વિદ્યાર્થીનું નામ લખવાનું છે. ધ હેવીએસ્ટ સ્ટુડન્ટ એટલે કે વજનમાં આખા ક્લાસમાં જે ભારે વિદ્યાર્થી છે કે જેનું વજન વધારે છે એવા વિદ્યાર્થીનું નામ લખવાનું છે. ધ લાઇટેસ્ટ સ્ટુડન્ટ, વર્ગમાં સૌથી ઓછું વજન જેનું હોય એ વિદ્યાર્થીનું નામ લખવાનું છે. એના પછી આગળ આપણે જોઈએ ધ મોસ્ટ રેગ્યુલર સ્ટુડન્ટ, સૌથી નિયમિત વિદ્યાર્થીનું નામ લખવાનું છે કે એકદમ બધી રીતે નિયમિત છે, હોમવર્કમાં, ભણવાની બાબતમાં, સ્કૂલમાં આવવાની બાબતમાં, પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની બાબતમાં, બધામાં જે રેગ્યુલર વિદ્યાર્થી છે એનું નામ લખવાનું છે. એના પછી આપણે જોઈએ ધ મોસ્ટ ઇરેગ્યુલર સ્ટુડન્ટ, જે અનિયમિત છે, હોમવર્ક પણ નથી કરતા, રેગ્યુલર સ્કૂલમાં પણ નથી આવતા કે એ નિયમિત કોઈ કામ કરતા નથી સ્કૂલનું, આવા ઇરેગ્યુલર વિદ્યાર્થીનું આપણે નામ લખવાનું છે. ધ બેસ્ટ સિંગર,
ક્લાસમાં જે સારામાં સારું ગાતું હોય, બરાબર છે, કે જેનો રાગ બહુ સરસ આવતો હોય અને સરસ ગીતો અને ભજનો ગાતો હોય એવા વિદ્યાર્થીનું આપણે નામ લખવાનું છે. એના પછી જોઈએ તો ધ પુઅરેસ્ટ સિંગર, સારું ગાતા વિદ્યાર્થીનું નામ લખવાનું છે. સાથે સાથે જેને બિલકુલ ગાતા નથી આવડતું એવા વિદ્યાર્થીનું પણ આપણે અહીંયા નામ લખવાનું છે, અથવા તો પુઅરેસ્ટ એટલે કે ઓછું ગાતા આવડે છે એવા વિદ્યાર્થીનું નામ લખવાનું છે. ધ ફાસ્ટેસ્ટ રનર, ક્લાસમાં સૌથી ઝડપી જે દોડી શકે છે એનું નામ લખવાનું છે. અને ધ સ્લોવેસ્ટ રનર એટલે કે ક્લાસમાં જે એકદમ ધીમું દોડી શકે છે એનું નામ લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, એક્ટિવિટી 8માં શું કરીશું આપણે? તો તમે તો તમારા વર્ગને જાણો જ છો કે કોણ વિદ્યાર્થી ઊંચો છે, કોણ નીચો છે, કોણ રેગ્યુલર છે, કોણ ઇરેગ્યુલર છે, કોણ સારું ગાય છે, નથી ગાતું. તો આ જે એક્ટિવિટી આપણી 8 છે એમાં જે બ્લેન્ક આપેલી છે એમાં તમારે તમારા ક્લાસના એ વિદ્યાર્થીઓના નામ અને એમના રોલ નંબર તમારે લખવાના છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તો એક્ટિવિટી 8માં આપણને અહીંયા પ્રોજેક્ટ વર્ક આપ્યું છે. મિત્રો, પ્રોજેક્ટ વર્કમાં શું કરવાનું છે? તો જુઓ, કટ એન્ડ પેસ્ટ ધ પિક્ચર ફ્રોમ ન્યૂઝ પેપર્સ, મેગેઝિન્સ એન્ડ વેપર્સ ટુ પ્રિપેર અ સ્ક્રેપ બુક. બરાબર છે, શું કહે છે આપણને કે જે આપણો ન્યૂઝ પેપર એટલે કે જે સમાચાર પત્રક આપણા ઘરે આવે છે, મેગેઝિન્સ અને વેપર્સ આ બધું આવે છે, એના જે ચિત્રો છે, બરાબર છે, એ ચિત્રોનું કટિંગ કરવાનું છે મેગેઝિનમાંથી. આગળ જોઈએ આપણે, કમ્પેર પિક્ચર એન્ડ રાઇટ સેન્ટેન્સ ટુ ડિસ્ક્રાઇબ લાઇટ લાઇટર, લાઇટેસ્ટ, બિગ બિગર બિગેસ્ટ, ટોલ ટોલર ટોલેસ્ટ, મચ મોર મોસ્ટ, ચીપ ચીપર ચીપેસ્ટ, કોસ્ટલી કોસ્ટલીયર, કોસ્ટલીએસ્ટ, બ્યુટિફુલ મોર બ્યુટિફુલ, મોસ્ટ બ્યુટિફુલ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે શું કરવાનું છે ધ્યાન રાખો, તો તમારે તમારી જે ઇંગ્લિશની નોટબુક છે એમાં શું કરવાનું? તો આપણે જોઈએ તો તમને ક્યાંય પણ સમાચાર પત્રકમાં, મેગેઝિનમાં કે બીજા કોઈ પેપર કે બીજી કોઈ બુકમાંથી તમને ચિત્રો મળે તો ત્રણ ચિત્રો તમારે લેવાના છે, બરાબર છે. અને ત્રણ ચિત્રો તમારે એવા પસંદ કરવાના કે તમે ત્રણેય ડિગ્રીમાં એના વાક્યો બનાવી શકો, પોઝિટિવ, કમ્પેરેટિવ અને સુપરલેટિવ. ત્રણેય ડિગ્રીમાં તમે વાક્યો બનાવી શકો એવા તમારે ચિત્રો પસંદ કરવાના છે અને એ ચિત્રોને તમારે તમારી નોટબુકમાં ચિપકાવવાના છે, બરાબર છે. વધુમાં વધુ તમારે 2-3 ચિત્રો આવા પસંદ કરી અને તમારે તમારી નોટબુકમાં ચિપકાવવાના છે. અને જે ચિત્રો તમે ચિપકાયા છે એના તમારે વાક્યો લખવાના છે, પોઝિટિવ ડિગ્રીમાં, કમ્પેરેટિવ ડિગ્રીમાં અને સુપરલેટિવ ડિગ્રીમાં. મિત્રો, આપણે પોઝિટિવ, કમ્પેરેટિવ અને સુપરલેટિવ આ ત્રણેય ડિગ્રીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ એટલે એના વાક્યો બનાવવા તમારા માટે ઇઝી છે, બરાબર છે. તો આવા ચિત્રો તમે એકઠા કરજો. ઇવન કદાચ તમને ચિત્રો ના મળે તો શું કરીશું આપણે કે સરસ પેઇન્ટ કરી દઈશું, એટલે કે સરસ ચિત્રો દોરી દઈશું, એની અંદર આપણે કલર પૂરી દઈશું અને મસ્ત પિક્ચર બનાવી અને પછી આપણે વાક્યો લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો યુનિટ 2 LMBB જેની એક્સરસાઇઝમાં એક્ટિવિટી 8 સુધી આપેલું છે અને આપણી એક્સરસાઇઝ 8 અહીંયા કમ્પ્લીટ થઈ જાય છે. હવે નેક્સ્ટ આપણે ગ્રામર ટોપિક માટે મળીશું. થેન્ક યુ.